નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ માજીસા ક્લાસીસ. મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ 7 પ્રકરણ 2 પ્રાણીઓમાં પોષણ. મિત્રો, આપણે મનુષ્યમાં પાચન જોયું, હવે આપણે જોઈશું ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચન. તો મિત્રો, ચલો શરૂઆત કરીએ. શું તમે ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનાર પ્રાણીઓને સતત ચાવતા જોયા છે, જ્યારે તેઓ ખાતા ન હોય ત્યારે બી? તો હકીકતમાં તેઓ ખૂબ જ ઝડપથી ઘાસ ગળી જાય છે અને અમાશય નામના જઠરના અમુક ભાગમાં સંગ્રહે છે. હવે મિત્રો, આ ખોરાક છે અર્ધપાચિત હોય છે અને જેને વાગોર કહે છે. હવે જઠરમાંથી શું થશે? જઠરમાંથી ખોરાક પાછો આવે છે અને જેને તે વાગોરતા હોય છે. એટલે પરંતુ પછી વાગોર નાના ગોરકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે અને પ્રાણીઓ તેને શું કરે છે? ચાવે છે. અને આ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? વાગોરવું. આવા પ્રાણીઓને વાગોરનાર પ્રાણીઓ કહે છે. હવે મિત્રો, આપણે સમજીએ કે જુઓ, આ એક ગાય છે, એ ઘાસ ખાય છે. હવે ઘાસ અન્નનળીમાંથી આવે છે, આ જઠરમાં આવે છે. આ જઠરનો ભાગ છે. પછી આ મિત્રો અમાશય છે. આ નાનું આંતરડું છે અને આ મોટું આંતરડું છે. અને મિત્રો, આ છે અધ્યાંત્ર. જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને અધ્યાંત્ર. હવે મિત્રો, આપણે સમજીએ કે ઘાસ એ સેલ્યુલોઝથી ભરપૂર કાર્બોદિત છે. મનુષ્ય સહિતના ઘણા પ્રાણીઓ સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. હવે આ વાગોરનાર પ્રાણીઓ છે, તેમની પાસે નાના અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના હોય છે, જેને અધ્યાંત્ર કહે છે. અને અહીં સેલ્યુલોઝનું પાચન કેટલાક બેક્ટેરિયા દ્વારા થાય છે, જે મનુષ્યમાં આવેલા હોતા નથી. તો મિત્રો, આ અધ્યાંત્ર છે, તેના દ્વારા સેલ્યુલોઝનું પાચન થાય છે. અને સેલ્યુલોઝનું પાચન આપણે કરી શકતા નથી મનુષ્ય, બરાબર. હવે મિત્રો, આપણે જોઈશું કે નાના સૂક્ષ્મ જીવ હોય છે તેમાં કઈ રીતે પાચન થાય છે. તો અમીબામાં ખોરાકનું ગ્રહણ અને પાચન આપણે સમજીશું. તો મિત્રો, અમીબા તળાવના પાણીમાં જોવા મળતું સૂક્ષ્મ જીવ છે. અમીબા કોષ રસસર એક ગોળ ઘટ્ટ કોષ કેન્દ્ર અને કોષ રસમાં ઘણી નાની ગોળકો જેવી રસદાનીઓ ધરાવે છે. અમીબા સતત તેનો આકાર અને સ્થાન બદલે છે અને તે એક અથવા વધુ આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે. અને મિત્રો, તેને આપણે ખોટા પગ પણ કહીએ છીએ, જે હલનચલન અને ખોરાક પકડવામાં મદદ કરે છે. તો મિત્રો, આપણે પહેલાં સમજીએ. મિત્રો, આ અમીબા છે. તો અમીબામાં આ આવેલી છે કોષ કેન્દ્ર છે, એક ગોળ મોટું. પછી મિત્રો, આ જે ખોટા પગ બહાર કાઢે છે આ રીતે ખોરાકનો કણ ગ્રહણ કરવા માટે. આ મિત્રો અન્નદાની છે, એટલે કે ખોરાકની રસદાની છે. અને આ મિત્રો તજાયેલો ખોરાક છે. હવે મિત્રો, ખોટા પગ બહાર કાઢે છે અને ખોરાક પકડવામાં એ મદદ કરે છે. હવે અમીબા કેટલાક સૂક્ષ્મ જીવોને આરોગે છે. જ્યારે તેને ખોરાકનો આભાસ થાય છે તો તે ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને શું કરે છે? ખોરાક ગળી જાય છે અને આ ખોરાક અન્નધાનીમાં ફસાય છે. હવે મિત્રો, અન્નધાનીમાં પાચક રસો ઠલવાય છે. તે ખોરાક પર કાર્ય કરે છે અને તેને સરળ પદાર્થોમાં ફેરવે છે. આ રીતે ધીરે ધીરે પાચિત ખોરાકો શોષણ પામે છે. હવે શોષિત ખોરાક વૃદ્ધિ, શરીરને ટકાવી રાખવા અને કોષોના બહુગુણન માટે વપરાય છે. તો મિત્રો, અમીબામાં આ રીતે આખું પાચન થાય છે. અને મિત્રો, જે અપાચિત વધેલ ખોરાક છે એ રસદાની દ્વારા શરીરમાંથી બહાર ફેંકાય છે. તો ખોરાક પાચનની પ્રક્રિયા અને શક્તિ મુક્ત થવાની પ્રક્રિયા બધા જ પ્રાણીઓમાં મોટાભાગે એક સરખી જોવા મળે છે. જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ માય યુટ્યુબ ચેનલ માજીસા ક્લાસીસ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.